वंदे गुजरात। Hello students, welcome to the English class. How are you all? Fine. Ready for the class? Okay. In the last episode, you have learned about helping hands. તેમાં તમે આપણી આસપાસના વ્યવસાયકારો અને તેમના કાર્ય વિશે શીખી ગયા, ખરું ને? Okay. તો ચાલો તેને યાદ કરી લઈએ. અ ટીચર ઇઝ બિઝી વિથ ટીચિંગ ઇન હિઝ ક્લાસરૂમ. ધ નેક્સ્ટ પિક્ચર ઇઝ ધ ફોટોગ્રાફર ઇઝ બિઝી વિથ ક્લિકિંગ. ધ શૂમેકર ઇઝ બિઝી with mending the shoe. યાદ આવી ગયું ને? Okay. It means you have studied about helping hands. અરે આપણા યુનિટ 6 નું નામ પણ આવું જ કંઈક છે. જુઓ તો તમારી ટેક્સ્ટબુકમાં. ઓપન યોર ટેક્સ્ટબુક, પેજ નંબર 93, યુનિટ 6. I studied helping hands. વિદ્યાર્થી મિત્રો, આપણે આપણા યુનિટની શરૂઆત રાઇમથી કરીશું. વોચ ઇટ કેરફુલી. ઓકે. એક્ટિવિટી 1. In Sivins' spider climbed up the spout. Down came the rain and washed the spider out. In Sivins' spider climbed up the spout. Down came the rain and washed the spider out. Out came the sun and dried up all the rain. In Sivins' spider climbed up the spout again. In Sivins' spider climbed up the spout. Down came the rain and washed
push the spider out. Incy-wincy spider climbed up the spout. Down came the rain and washed the spider out. Out came the sun and dried up all the rain. Incy-wincy spider climbed up the spout again. Did you enjoy the rhyme? Now, we will recite the rhyme. રાઇમ ના શબ્દો થી પરિચિત થવા આપણે તેને વાંચીશું. એક્ટિવિટી ફર્સ્ટ એ, નીચેનું કાવ્ય સાંભળો, દોહરાવો અને ગાઓ. તમે પણ તમારી ટેક્સ્ટબુકમાં આ કાવ્ય જુઓ. સ્ટુડન્ટ્સ, નાવ વી વિલ રિસાઇટ ધ રાઇમ. ફર્સ્ટ યુ લિસન, દેન યુ હેવ ટુ રિપીટ. Incy-wincy spider climbed up the spout. Down came the rain and washed the spider out. Out came the sun and dried up all the rain. Incy-wincy spider climbed up the spout again. Students, now you repeat after me. I will recite. Incy-wincy spider climbed up the spout. Down came the rain and washed the spider out. Out came the sun and dried up all the rain. Incy-wincy spider climbed up the spout again. Now students, let's sing the rhyme. Incy-wincy spider climbed up the spout. Incy-wincy spider climbed up the spout. Down came the rain and washed the spider out. Down came the rain and washed the spider out. Out came the sun and dried up all the rain. Out came the sun and dried up all the rain. Incy-wincy spider climbed up the spout again. Incy-wincy spider climbed up the spout again. Incy-wincy spider climbed up the spout. Incy-wincy spider climbed up the spout. Down came the rain and washed the spider out. Down came the rain and washed the spider out. Out came the sun and dried up all the rain. Out came the sun and dried up all the rain. Incy-wincy spider climbed up the spout again. Incy-wincy spider climbed up the spout again. Very nice. મજા આવી ને? તમે પણ આની પ્રેક્ટિસ કરજો.
તમને પણ આવડી જશે. હવે આપણે એક્ટિવિટી 2A તરફ આગળ વધીએ. તમારી ટેક્સ્ટબુકમાં પેજ નંબર 94 જુઓ. એક્ટિવિટી 2A ચિત્ર જુઓ અને તમારા શિક્ષક તેનું વર્ણન કરે તે સાંભળો. ટુડે એટ ભોલાભાઈ ફાર્મ. વિદ્યાર્થી મિત્રો, આ ચિત્રમાં ભોલાભાઈના ફાર્મ પર શું થઈ રહ્યું છે તે જોવા મળે છે. લુક એટ ધ પિક્ચર. વોટ ડુ યુ સી ઇન ધીસ પિક્ચર? સ્ટુડન્ટ્સ, ઇઝ ધેર અ વેલ ઇન ધ પિક્ચર? યસ, હિયર ઇઝ ધ વેલ. ઇઝ ધેર અ કાર્ટ ઇન ધ પિક્ચર? શોધો તો. હિયર ઇટ ઇઝ. ધીસ ઇઝ અ કાર્ટ. આર ધેર એનિમલ્સ ઇન ધ પિક્ચર્સ? ધેર આર મેની એનિમલ્સ ઇન ધ પિક્ચર. લુક, અ કેમલ, બુલોક્સ, શીપ્સ, ગોટ્સ, અ કાઉ, અ કેટ, ધ ડોગ્સ. ધેર આર સો મેની એનિમલ્સ ઇન ધ પિક્ચર્સ. ઓકે, નાવ આર ધેર ટ્રીઝ ઇન ધ ફાર્મ? સો ઇન્ટેલિજન્ટ. ધેર આર કોકોનટ ટ્રીઝ ઇન ધ ફાર્મ. ધીઝ આર કોકોનટ ટ્રીઝ. લુક સ્ટુડન્ટ્સ, હિયર આર સમ પર્સન્સ ઇન ધ ફાર્મ. હુ ઇઝ હી? હી ઇઝ રઘુ. નેક્સ્ટ, હુ ઇઝ હી? હી ઇઝ કનુ. હુ ઇઝ શી? શી ઇઝ કોકિલાબેન. હુ ઇઝ શી? શી ઇઝ બિલકીબેન. હુ ઇઝ શી? યસ, શી ઇઝ મંજુબેન. હુ ઇઝ હી? યસ, હી ઇઝ ભોલાભાઈ. હુ ઇઝ હી? હી ઇઝ રામુ. ધીસ પર્સન આર ડુઈંગ સમ એક્ટિવિટીઝ. ધ એક્ટિવિટીઝ આર ઓલ્સો ગીવન ઇન ધ પિક્ચર. લુક, ભોલાભાઈ. વોટ ઇઝ ભોલાભાઈ ડુઈંગ? ભોલાભાઈ ઇઝ પુટિંગ રાઈસ ઇન ધ જ્યુટ બેગ્સ. વોટ ઇઝ મંજુબેન ડુઈંગ? મંજુબેન ઇઝ ફીડિંગ ચિકન્સ. વોટ ઇઝ કોકિલાબેન ડુઈંગ? શી ઇઝ મિલ્કિંગ ધ કાઉ. વોટ ઇઝ રામુ ડુઈંગ? રામુ ઇઝ પિકિંગ મેંગોઝ. વોટ ઇઝ રઘુ ડુઈંગ? રઘુ ઇઝ પ્લાવિંગ ધ ફિલ્ડ. ધ લાસ્ટ ઇઝ કનુ. વોટ ઇઝ કનુ ડુઈંગ? કનુ ઇઝ ટેકિંગ કોકોનટ્સ ઇન ધ કેમલ કાર્ટ. ઓકે સ્ટુડન્ટ્સ, યુ હેવ અન્ડરસ્ટુડ ધ પિક્ચર. આફ્ટર ધીસ ડિસ્ક્રિપ્શન વી વિલ મેક સમ સેન્ટેન્સીસ. લુક એટ ધ પિક્ચર સ્ટુડન્ટ્સ. ભોલાભાઈ, હિઝ એક્ટિવિટી ઇઝ પુટિંગ રાઈસ ઇન ધ જ્યુટ બેગ. સો વી કેન મેક ધ સેન્ટેન્સ. ભોલાભાઈ ઇઝ પુટિંગ રાઈસ ઇન ધ જ્યુટ બેગ. નેક્સ્ટ, ઇન ધીસ પિક્ચર
There is Kokilaben and she is milking the cow. So the sentence is Kokilaben is milking the cow. Next, Bilkiben. What is Bilkiben doing? She is cleaning the rice. It means Bilkiben is cleaning the rice. Students, apne Bhola Bhai, Kokilaben ane Bilkiben ni activities ne aadhare temna sentences banavya. Chalo tane apne farithi table top par joi laiye. Bhola Bhai. Bhola Bhai is putting rice in the jute bag. જુઓ વિદ્યાર્થી મિત્રો, અહીં ભોલાભાઈ જે એક્ટિવિટી કરી રહ્યા છે તેના માટે એક્ટિવિટી લખેલી જ છે. પુટિંગ રાઈસ ઇન ધ જ્યુટ બેગ્સ. ઇટ મીન્સ ભોલાભાઈ ઇઝ પુટિંગ રાઈસ ઇન ધ જ્યુટ બેગ્સ. સમજી ગયા ને? ધ નેક્સ્ટ ઇઝ કોકિલાબેન. જુઓ તેમની એક્ટિવિટી, મિલ્કિંગ ધ કાવ. Look at the picture also. She is milking the cow. So, vakya banse, Kokilaben is milking the cow. And the next is Bilkiben. Look, ahi Bilkiben ni activity apel nathi. But, apne joi sakye che. She is cleaning the rice. So, the sentence is Bilkiben is cleaning the rice. Hope you understood. હવે તમારે આ જ પર્સન્સની એક્ટિવિટીને આધારે તેમના વાક્ય બનાવવાના છે. જેમ કે કનુ, ટેકિંગ કોકોનટ્સ ઇન ધ કેમલ કાર્ટ. રઘુ, પ્લાવિંગ ધ ફિલ્ડ. રામુ, picking mangoes. Manjuben, feeding chickens. I am giving you some time. Make the sentences. Thank you.
ઓકે વિદ્યાર્થી મિત્રો, હવે તમે સેન્ટેન્સીસ બનાવી દીધા હશે. ચાલો તેને આપણે ફરીથી ચેક કરી લઈએ. જુઓ તો પિક્ચર. મંજુબેન ઇઝ ફીડિંગ ચિકન્સ, એવું જ બનાવ્યું છે ને? ઓકે, તો નેક્સ્ટ જોઈએ. રામુ ઇઝ પિકિંગ મેંગોઝ, વેરી ગુડ. કનુ ઇઝ ટેકિંગ કોકોનટ્સ ઇન ધ કેમલ કાર્ટ. રઘુ ઇઝ પ્લાવિંગ ધ ફિલ્ડ. સ્ટુડન્ટ્સ, આપણે ભોલાભાઈના ખેતર પર જે વ્યક્તિ હતા તેમની ક્રિયાને લઈને સેન્ટેન્સીસ બનાયા, એટલે કે વ્યક્તિના નામ અને તેની ક્રિયાની સાથે ઇઝ લગાવ્યું. જેમ કે ભોલાભાઈ ઇઝ પુટિંગ રાઈસ ઇન ધ જ્યુટ બેગ્સ. આજની ક્રિયા દર્શાવવા માટે ઇઝનો ઉપયોગ કરીએ છીએ. આપણે આ બધા વાક્યોને ફરીથી જોઈ લઈએ. પુટિંગ રાઈસ ઇન ધ જ્યુટ બેગ. ધ સેન્ટેન્સ ઇઝ ભોલાભાઈ ઇઝ પુટિંગ રાઈસ ઇન ધ જ્યુટ બેગ. ધ નેક્સ્ટ ઇઝ કોકિલાબેન મિલ્કિંગ ધ કાઉ. કોકિલાબેન ઇઝ મિલ્કિંગ ધ કાઉ. બિલ્કીબેન ક્લીનિંગ ધ રાઈસ. બિલ્કીબેન ઇઝ ક્લીનિંગ ધ રાઈસ. મંજુબેન ફીડિંગ ધ ચિકન્સ. મંજુબેન ઇઝ ફીડિંગ ધ ચિકન્સ. રામુ પિકિંગ મેંગોઝ. રામુ ઇઝ પિકિંગ મેંગોઝ. કનુ કોકોનટ્સ ઇન ધ કેમલ કાર્ટ. કનુ ઇઝ ટેકિંગ કોકોનટ્સ ઇન ધ કેમલ કાર્ટ. રઘુ પ્લાવિંગ ધ ફિલ્ડ. રઘુ ઇઝ પ્લાવિંગ ધ ફિલ્ડ. વેરી નાઇસ સ્ટુડન્ટ્સ, યુ હેવ ડન અ ગ્રેટ જોબ. આ એપિસોડમાં તમે રાઇમ શીખ્યા અને વળી સેન્ટેન્સ બનાવતા પણ શીખ્યા. આજની ક્રિયા દર્શાવવા માટે હવે તમે અંગ્રેજીમાં નાના નાના વાક્ય બોલી શકો છો. જેમ કે આઈ એમ ગોઈંગ ટુ ધ સ્કૂલ. માય ફાધર ઇઝ રીડિંગ ન્યૂઝ પેપર. માય મધર ઇઝ મેકિંગ ટી. માય સિસ્ટર ઇઝ હેલ્પિંગ અવર ગ્રેન્ડમા. માય બ્રધર ઇઝ પ્લેઇંગ ફૂટબોલ. આવડે ને આવા વાક્યો? આવા વાક્ય બનાવતા રહેજો અને અંગ્રેજી બોલતા રહેજો. હવે આપણે ફરી મળીશું, આવજો. Incy Wincy Spider climbed up the spout. Down came the rain and washed the spider out. Incy Wincy Spider climbed up the spout. Down came the rain and washed the spider out. Out came the sun and dried up all the rain. Incy Wincy Spider climbed up the spout again. Incy Wincy Spider climbed up the spout. Down came the rain and washed the spider out. Incy Wincy Spider climbed up the spout. Down came the rain and washed the spider out. Out came the sun and dried up all the rain. Incy Wincy Spider climbed up the spout again. Thank you.